आप विषय नमस्ते विद्यार्थी मित्रों, विषय हिंदी प्रकरण 8 अनुलेखन आपणे જોઈ ગયા પેલા પીરિયડમાં ગુડિયા, પૌધા, હથોડા, સાપ, બછડા, ચમચ, ઋષિ, તિતલી, કલમ, ઈશ્વર, કછુઆ, ઇમારત, તુલસી, કક્ષા, ઔષધ, ચીટી, ચાંદ, લડકા, બગુલા, કોયલ, અજગર, દરવાજા, ખુશ્બુ, બાલક, એ બધા તમારે જોઈ જોઈને લખવાના સારા અક્ષરે. અને શબ્દ પઢોવર લખો, શબ્દ વાંચો અને લખો. એ તમારી ગળા, રથ, મિત્ર, છવિ, યજ્ઞ, છ, ઠઠેરા, અંડા, એ તમારા બધા શબ્દો અહીંયા લખવાના. ઓઢણી, ઉપલા, ઊન, ઔષધ, એકતારા, ઐરાવત, ખટિયા, સૂરજ, શ્રવણ, શહેનાઈ, ઝંડા, શિક્ષક, ચટાઈ, દરજી, બઢઈ, ફલ, એ બધા શબ્દો જોઈ જોઈને સારા અક્ષરે તમારે અહીંયા લખવાના. હવે ત્રીજો પ્રશ્ન, વાક્ય પડકર અનુલેખન કરો. એટલે વાક્ય વાંચીને અનુલેખન કરો. એટલે કે અમર કસરત કર, તો આપણે લખીશું અમર કસરત કર. રમા આમ ખા, રમા આમ ખા, બરાબર. આ તમારે જાતે લખવાનું છે. આશા પાઠ યાદ કર, તો તમે જાતે અહીંયા સારા અક્ષરે લખી દેજો. આશા પાઠ યાદ કર. કિરણ ઇમલી ખા, તો તમારે લખવાનું કિરણ ઇમલી ખા. વિજયા સિતાર બજા, એટલે વિજયા સિતાર બજા. અમીના ઈદ આઈ, તમારે અહીંયા જોઈ જોઈને લખવાના. વસીમ ગળી પહન. કુસુમ મુખ સાફ કર. રામુ કાજુ ખા. તું ગાયકા દૂધ પી. બેલા એક કેલા ખા. આ વાક્યો જે 11 છે તમારે અહીંયા સારા અક્ષરે લખવાના. પછી બીજા વાક્ય જોઈએ આપણે. નૈયા પાણી મેં તૈરતી હૈ. મેં ઐનક પહેનતા હું. મોહન ટોકરી ઉઠાઓ. કૌવા ઉડ ગયા. મૌલિક ઔષધિ લાયા. ગંગા પતંગ ઉડાતી હૈ. ઋતુ બદલતી હૈ. વૃક્ષ ફળ દેતા હૈ. ચાંદ રાત કો નિકલતા હૈ. આ વાક્યો પણ તમારે સારા અક્ષરે સુંદર અક્ષર અહીંયા લખવાના રહેશે. પછી હિન્દી વાક્ય ઓર ઉસકા ગુજરાતી અનુવાદ પઢો ઓર લિખો. હિન્દી વાક્ય અને તેનું ગુજરાતી ભાષાંતર વાંચો અને લખો. મેં સતીશું, તમારે અહીંયા લખવાનું. બે વાક્ય હું લખાવું છું. મેં સતીશ હું, તેનું ગુજરાતી શું થાય? હું સતીશ છું. હું સતીશ છું, બરાબર. એટલે આવી રીતે તમારે જોઈ જઈને લખવાના. તું દીપાલી હો, તો તમારે જાતે હું લખીશ નહીં. તું દીપાલી હો એ લખવાનું. પછી એનું ગુજરાતી, તું દીપાલી છે તો અહીંયા લખવાનું. મેં વિદ્યાર્થી હું. હું વિદ્યાર્થી છું. યહ લડકા હૈ, એટલે એનું ગુજરાતી શું થાય? આ છોકરો છે. વહ લડકી હૈ, તો તે છોકરી છે. તમારા વાક્યો અહીંયા હિન્દીમાં અહીં લખવાના, એનું ભાષાંતર પણ અહીંયા નીચે લખવાનું. એ બધી મુજે ખેલને મેં મજા આયા, એટલે મને રમવામાં મજા આવી. અનિલને બસકા ટિકિટ લીયા, અનિલે બસની ટિકિટ લીધી. મેરા સ્કૂલ અચ્છા હૈ, તો મારી સ્કૂલ સારી છે. યહ આમ ખટ્ટા હૈ, આ કેરી ખાટી છે. મેરી નાક છોટી હૈ, મારું નાક નાનું છે. યહ ગેંદ હૈ, એટલે કે આ દડો છે. યહ ગેંદ છોટી હૈ, આ દડો નાનો છે. યે લડકે હૈ, આ છોકરાઓ છે. વે લડકિયા હૈ, તે છોકરીઓ છે. મેરી પુસ્તક અચ્છી હૈ, મારું પુસ્તક સારું છે. આ વાક્યો જો હિન્દીમાં આપેલા, હિન્દી લખવાના, એનું ભાષાંતર આપ્યું, એનું નીચે ભાષાંતર લખવાનું, એ તમારે જાતે સારા અક્ષરે લખવાનું છે. હવે આપણે પ્રકરણ 9 જોઈએ. ઘડી કવિતા, એટલે ઘડિયાળવાળી કવિતા છે. આપણે જોઈએ. ટીક ટીક કરતી ચલતી ઘડી, આરામ કભી ન કરતી ઘડી, સુબહ સબકો જગાતી ઘડી, સમય કા જ્ઞાન કરાતી ઘડી, ચલતે રહો યા શીખ દેતી ઘડી, વક્ત કી શાન સિખાતી ઘડી, સમય કો સમજાતી હૈ ઘડી, ટીક ટીક કરતી ચલતી ઘડી. આ ઘડિયાળનું ચિત્ર આપેલું છે. ઘડિયાળ કેમ ચાલે? ટીક ટીક કરતી ચલતી ઘડી, લે ટીક ટીક કરતી ઘડિયાળ ચાલે છે. આરામ કભી ન કરતી ઘડી, આરામ કદી કરતી નથી. સુબહ સબકો જગાતી ઘડી, એટલે સવારે બધાને જગાડે છે ઘડિયાળ. સવારે બધાને જગાડે છે. સમય કા જ્ઞાન કરાતી ઘડી, એટલે ઘડિયાળ સમયનું જ્ઞાન કરાવે છે. ચલતે રહો એ શીખ દેતી ઘડી, એટલે તમે ચાલતા રહો. એનું એ ઘડિયાળ આખો દિવસ ચાલતી હોય, કોટામ ફરતા જ હોય, એટલે એમ કે ચલતે રહો એ શીખ દેતી ઘડી. વક્ત કી શાન શીખાતી ઘડી, એટલે સમયનું શાન શીખવાડે છે આપણને. સમય કો સમજાતી ઘડી, સમયને સમજાવે છે આપણને. સમય કેવી રીતે ચાલે છે, સમય કેવી રીતે આપણે ઉપયોગ કરો સમજાવે છે. ટીક ટીક કરતી ચલતી ઘડી, એટલે ટીક ટીક કરતી ઘડિયાળ ચાલે છે. હવે એનો સ્વાધ્યાય જોઈશું. કોષ્ટક કે ઓછી શબ્દ ચૂનકર પંક્તિ પૂર્ણ કરો, એટલે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પંક્તિ પૂરી કરો. ટીક ટીક કરતી ખાલી જગ્યા ઘડી, તો શું હશે? ચલતી ગ્રુપથી, તો આપણે શું લખીશું? ચલતી ઘડી.
समय का ख्याल जग्या कराती घड़ी, आप कविता वाँची गया, समय का ज्ञान कराती घड़ी, खाली जगह सबको जगाती घड़ी, सुबह क्यों शाम, तो सुबह सुबह सबको जगाती घड़ी, खाली जगह रहो सीख रहती घड़ी, चलते सोते, तो आपने कविता वाँची गया, चलते रहो ये सीख देती घड़ी, समय को खाली जगह है घड़ी, समय को समझाती रुलाती नहीं, समय को समझाती है घड़ी, घड़ी में देखकर रिक्त स्थान में समय लिखे, घड़ियाल में जोईने खाली जगह में समय लखो तमे, तो केटला वाग्या, चार वाग्या, तो आपणे हिंदी में आपणे लखीशुं आम, चार वाग्या, तो केटला वाग्या, सवा चार, तो पछी लखीशुं चार ने पंदर, पछी आ केटला, साढ़ा चार, तो चार ने तीस करीशुं आपणे, अने आ केटला वाग्या, पोणा पर, तो शुं करीशुं आपणे, चार ने पिस्तालीस, बराबर, आवा हिंदी में आंकड़ा लख्या, अंग्रेजी में तमे लखी शको एवी रीते। हवे प्रकरण दस, य है एटले आ छे, कोष्टक में सही शब्द चुनो, खाली जगह में लिखो और पूरा वाक्य फिर से लिखो, कौंसमांथी साचो शब्द शोधो, खाली जगह में लखो और पूरु वाक्य फरीथी लखो, एक वाक्य आपेलू छे य मोर है, तो आप लखी दू य मोर है, य खाली जगह है, तो आप शू लखीशू अहीं य सी है, पछी आखू वाक्य आप लखवानू यह सी है, पछी यह क्या है, पेड़ है, यह पेड़ है, तो आप लखीशू यह पेड़ है, अँ शू लखवा य शू छे आ कलम लखवा, शू लखीशू आप कलम, यह कलम है, तमारे जाते आवी ते लखवानू छे, हूँ हवे लखीश नहीं, य खाली जगह है, तो कौन छे आ, तो गांधीजी तमारे लखवानू, शू लखवानू गांधीजी, मैं आखू वाक्य लखवानू यह गांधीजी है, पछी यह बंदूक है, तो शू लखी, अहीं बंदूक लखीशू आपणे बंदूक, तो तमारे आखू वाक्य तमे जाते लखी देजो, यह बंदूक है, यह छाता, तमे आखू वाक्य लखी देजो, यह छाता है, तमारे जाते तो तमारे गृह कार्यमां करवानुं, यह खाली जग्या है, तो यह पतंग है, तो तमे शू लखीशो पतंग, यह शू पुस्तक है, शू लखशो आपणे यह पुस्तक है, तो तमारे आखू वाक्य लखवानुं यह पुस्तक है, पछी यह गुलाब है, यह गुलाब है, यह कौवा एटले कागड़ो, यह कौवा है, तमारे आखू वाक्य तमे जाते लखजो, यह खाली जगह है, तो यह औरत है, औरत एटले स्त्री, बराबर, तमे जाते अहीं लखी देजो, प्रकरण दस सुधी आपणे आजे चलाव्युं, ए तमे जाते चोपड़ी में पण तमारे पूरवानुं छे, हवे आपणे बीजुं आपणे आवता पीरियडमां